શિયાળામાં શરીરને તાકાત આપે અને હાડકાં મજબૂત કરે એવા શીંગ પાક, જેને માંડવી પાક પણ કહેવાય છે, એની રેસીપી લઈને આવી છું. હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પોચો અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવો જ શીંગ પાક બનાવવાની રેસીપી. શીંગ પાક બનાવવા માટે ચાસણી લેવાની જ ખૂબી છે. જો તમારી ચાસણી હાર્ડ થઈ જતી હોય કાં તો વધારે પડતો સોફ્ટ થઈ જતો હોય તો તમે આ રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો. આગળ હું તમને ટિપ્સ જણાવીશ. જો તમે એ ધ્યાનમાં રાખશો તો તમારો માંડવી પાક એકદમ સરસ આ રીતે બનીને તૈયાર થશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શીંગ પાક બનાવવા માટે અહીંયા મેં 2 વાટકી શીંગના દાણા લીધા છે. તમે કોઈ પણ વાડકીનું માપ સેટ કરી શકો છો. હું તમને બધું જ માપ આ વાડકીથી જ બતાવીશ આગળ. હવે આપણે શીંગના દાણાને શેકી લેવાના છે. તો આપણે એક પેન ગરમ કરશું અને પેનમાં આપણે શીંગદાણા એડ કરી કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. માંડવી પાક મેં તમને જેમ આગળ બતાવ્યું, તમારે એ જ કલરમાં જોઈતો હોય તો શીંગના દાણાને બહુ વધારે પડતા ન શેકવા, અને જો તમારે થોડો ડાર્ક કલરનો કરવો હોય તો શીંગના દાણાને થોડા વધારે તમારે શેકી લેવા. તો લો ફ્લેમ ઉપર મને શીંગના દાણાને શેકતા 7 થી 8 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા શીંગના દાણા શેકાઈ ગયા છે. હવે આપણે શીંગના દાણાને પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા થવા માટે મૂકી દઈશું. શીંગના દાણા ઠંડા થઈ જશે ત્યારબાદ આપણે એના ફોતરા કાઢીશું. અહીંયા હું તમને ફોતરા કાઢવા માટેની એક ટ્રીક બતાવું છું. મે બી ઘણા બધા લોકોને ખબર હશે, પણ જેને ના ખબર હોય એના માટે આ ટ્રીક છે. તો તમે કોઈ પણ આ ટાઈપનું બેગ લઈ શકો છો, થેલો, જેનું ટેક્સચર થોડું હાર્ડ હોય, એટલે અંદરથી થોડું કરકરું હોય, કાં તો તમારે આ ટાઈપનો નેપકિન લેવો હોય તો પણ તમે લઈ શકો છો. પણ હું અહીંયા બેગ લેવાનું રેકમેન્ડ કરીશ. એનું રીઝન હું તમને આગળ જણાવીશ. હવે આપણે આપણા શીંગના દાણાને બેગમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે બેગને આ રીતે સીધી કરી બધા જ શીંગના દાણાને આપણે નીચે કરી હાથ વડે આ રીતે મસળી લેવાના છે, જેથી એનો બધા જ ફોતરા નીકળી જશે. વચ્ચે વચ્ચે ચેક કરી લેવું અને આ રીતે આપણે મસળશું એટલે એકદમ સરસ આપણા બધા જ શીંગના દાણાના ફોતરા નીકળી જશે. તમે જોઈ શકો છો બધા જ શીંગના દાણાના ફોતરા ઓલમોસ્ટ નીકળી ગયા છે. હવે આપણે શીંગને કાઢી લેવાની છે. તો તેના માટે આપણે એક જારો લઈશું આ ટાઈપનો, અને શીંગના દાણાને આપણે જારામાં લઈ આ રીતે હલાવશું, જેથી ફોતરા અંદર આવી જશે અને શીંગ બધી જ આપણી જારામાં આવી જશે. તો છે ને એકદમ સરસ ટ્રીક. આપણો ફ્લોર પણ ખરાબ નહીં થશે અને આખા રૂમમાં શીંગના દાણાના ફોતરા પણ નહીં ઉઠશે. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી કરજો. તો અહીંયા અમે એવી જ રીતે આ બધા શીંગના દાણાના ફોતરા કાઢી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ 2 ભાગ પણ થઈ ગયા છે અને ફોતરા બધા જ આપણા નીકળી ગયા છે. હવે આપણે શીંગના દાણાનો ભૂકો કરવાનો છે. તેના માટે આપણે મિક્સર જારમાં શીંગના દાણાને એડ કરીશું. ધ્યાનમાં રાખવાનું છે કે આપણે શીંગના દાણાને એકદમ કન્ટિન્યુઅસ ગ્રાઇન્ડ નથી કરવાના, અધરવાઇઝ એમાંથી ઓઇલ રિલીઝ થઈ જશે અને ભૂકો એકદમ ઓઇલી થઈ જશે. આપણે અહીંયા ભૂકો એકદમ કોરો ડ્રાય જોઈએ છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં શીંગના દાણાનો ભૂકો કરી લીધો છે અને એકદમ સરસ છૂટા છૂટા ડ્રાય ભૂકો આપણો બન્યો છે. આ જ રીતેનો ભૂકો આપણને માંડવી પાક માટે જોઈશે. હવે આપણે આ ભૂકોને એક બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો મેં બધી જ શીંગને ગ્રાઇન્ડ કરી લીધી છે અને એકદમ સરસ કરકરો ભૂકો બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આપણે ચાસણી બનાવીશું. તેના માટે જે વાડકીથી આપણે શીંગના દાણાનું માપ લીધું હતું એ જ વાડકીથી અહીંયા મેં 1/2 કપ જેટલી ખાંડ લીધી છે. ખાંડની ક્વોન્ટિટી તમે જેટલું ગળ્યું ખાતા હો એના બેઝ ઉપર ડિપેન્ડન્ટ છે. તમે વધારી શકો અથવા તો થોડી ઘટાડવી હોય તો ઘટાડી પણ શકો છો. ત્યારબાદ આપણે જે ટ્રેમાં કાં તો ડીશમાં માંડવી પાકને સેટ કરવાનો છે, આપણે એને ઓઇલ વડે સારી રીતે ગ્રીસ કરી લેવાની છે.
હવે આપણે ચાસણી બનાવીશું. તેના માટે પેનને ગેસ ઉપર મૂકશું. તેમાં આપણે ખાંડ ઉમેરીશું અને અહીંયા આપણે પાણી ઉમેરવાનું છે. તો પાણી આપણે જેટલું પણ ખાંડ ડૂબે એટલું જ ઉમેરવાનું છે. કાં તો તમે જેટલી ખાંડ લીધી હોય એનાથી અડધું પાણી લઈ શકો છો. તો આ રેશિયો તમારે ધ્યાનમાં રાખવાનો છે. જેટલી પણ ખાંડ લ્યો એનાથી એનું અડધું પાણી લેવાનું છે. બહુ પાણી વધુ પડતું ના લેવું. હવે આપણે સુગર મેલ્ટ થાય ત્યાં સુધી કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો ઉપર ખૂબ જ સરસ બબલ્સ આવી ગયા છે અને આપણી બધી જ સુગર મેલ્ટ થઈ ગઈ છે. વધુ આપણે 1 થી 2 બોઇલ આવવા દઈશું. 1 થી 2 બોઇલ આવી જાય ત્યારબાદ આપણે ચાસણી ચેક કરશું. મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. હવે આપણે હાથ અને અંગૂઠા વચ્ચે આ રીતે ચાસણી ચેક કરી તમે જોઈ શકો છો ખૂબ જ સરસ તાર બને છે. એનો મતલબ આપણી ચાસણી એકદમ પરફેક્ટ છે. હવે આપણે તૈયાર ચાસણીને શીંગના ભૂકામાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. જો તમે ફર્સ્ટ ટાઈમ માંડવી પાક બનાવતા હો અને જો આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. બિલકુલ પણ હાર્ડ નહીં થશે, કાં તો વધારે પડતો સોફ્ટ નહીં થશે. એકદમ સરસ પોચો અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવો જ આપણો માંડવી પાક બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો આપણું માપ એકદમ પરફેક્ટ છે. 2 વાટકી શીંગના દાણાની સામે પોણી વાટકી ખાંડ. તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. હવે ત્યારબાદ આપણે 1 ચમચી ઘી એડ કરી મિક્સ કરશું. ઘી એડ કરવાથી એકદમ સરસ શાઇનિંગ આવી જશે. બરોબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે માંડવી પાકના મિશ્રણને ગ્રીસ કરેલી ટ્રેમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે કોઈ પણ ચમચા ઉપર પાછળની સાઈડ ઘી લગાવી અથવા તો કોઈ પણ વાડકી ઉપર ઘી લગાવી માંડવી પાકના મિશ્રણને આપણે આ રીતે સેટ કરી લેવાનું છે. ઇક્વલી સ્પ્રેડ કરી દઈશું. તમારે જેટલી પણ થિકનેસ રાખવી હોય એ પ્રમાણે તમે સેટ કરી શકો છો. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ શાઇનિંગ પણ આવી ગઈ છે ઉપર ઘી એડ કરવાથી. માંડવી પાક સેટ થઈ જાય ત્યારબાદ આપણે તેના ઉપર ચોપ કરેલી બદામ એડ કરશું. આ ટોટલી ઓપ્શનલ છે. તમારે એડ કરવી હોય તો કરવી, અધરવાઇઝ તમે સ્કીપ કરી શકો છો. ઓર આના સિવાય બીજા કોઈ ડ્રાય ફ્રૂટ્સ તમારે એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. ત્યારબાદ આપણે ચમચા વડે આ રીતે પ્રેસ કરી દઈશું. 2 થી 3 મિનિટ આપણે એને રેસ્ટ કરવા મૂકશું. 2 થી 3 મિનિટ બાદ આપણે માંડવી પાકમાં કટ લગાવી દઈશું. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણા માંડવી પાક કટ થઈ જાય છે. તો આપણે આવી જ રીતે પહેલાં ઊભા કટ લગાવીશું અને પછી આપણે આડા કટ લગાવીશું. તમારે જે પણ સાઇઝનો કટ કરવો હોય તમારે એ પ્રમાણે કટ કરવું. તમે જોઈ શકો છો અહીંયા મેં માંડવી પાકને કટ કરી લીધો છે. હવે આપણે એને ઠંડો થવા દઈશું. ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે એના પીસીસને અલગ કરશું. તો પહેલાં આપણે જ્યાં આપણે કટ લગાવ્યો છે ત્યાંથી આપણે પીસીસને અલગ કરવાના છે. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણા પીસ અલગ થઈ જાય છે. એનો મતલબ આપણો માંડવી પાક એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. તો તમે પણ એકવાર આ રીતે ઘરે માંડવી પાક જરૂરથી બનાવજો અને કેવો બન્યો છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.